मित्रों आज आप गोल्गी प्रसाधन एने गोल्गी बॉडी अथवा तो गोल्गी एपरेटस कहेवामां आवे छे एना अभ्यास थी शुरुआत करिए। सौ प्रथम तो आ नाम केम पड्यू गोल्गी प्रसाधन? आम तो थोड़ू तमने जे लागू होय आ टॉयलेट छे ने एने पण प्रसाधन कहेवामां आवे। ठीक छे, हवे टॉयलेटनी वात नहीं करवी अत्यारे, पण गोल्गी प्रसाधन एने गोल्गी बॉडी अथवा गोल्गी काय पण कहेवामां आवे छे। काय एटले शरीर अथवा काया, पण आखा शरीरनी वात नथी, आ गोल्गीना शरीरनी वात छे। तो कैमेलो गोल्गी नामना वैज्ञानिके आ गोल्गी प्रसाधननुं सौ प्रथम वर्णन कर्युं हतुं, एना विशे माहिती आपी हती, एटले वैज्ञानिकनी यादमां एने गोल्गी प्रसाधन कहेवामां आवे छे। अने एनो आकार केवो होय तो एकबीजाने समांतर थप्पीओमां गोठवायेली पुटिकायुक्त रचना छे। अने आ जे पुटिका होय छे एने सिस्टरनी कहेवामां आवे छे। टूंकमां कहुं तो एक उपर एक कोथळीओ मूकी होय ने कोथळीओनी थप्पी बनी जाय એ પ્રકારની રચના, અને જે દરેક કોથળી જેવો ભાગ હોય અથવા કોથળીનો જે ભાગ હોય એને સિસ્ટરની કહેવાય। જો આ પ્રકારની રચના આપણે જો દોરીએ ને સાદી આકૃતિ, તો આ પ્રકારની રચના બને, આ કોથળીઓની થપ્પી જેવી રચના થઈ હોય એવું આપણે કહી શકીએ। અને નાની મોટી પુટિકાઓને સાઈડમાં આવેલું હોય, તો આ જે દરેક થપ્પી જેવો જે ભાગ છે અલગ અલગ, એને આપણે સિસ્ટરની કહેવાય। તો આ પ્રકારની गोल्गी बॉडी नी रचना होय छे, एटले गोल्गी प्रसाधन। हवे एनु कार्य शुं छे? तो आ बायोलॉजी ना जे टॉपिक छे ने एमां एक विशेषता छे के तमारे याद बहु राखवानी। धारो के गोल्गी प्रसाधन नुं कार्य, तो के आ एना बे के त्रण के चार कार्य छे तमारे याद राखवाना, एमां पछी तमारे लॉजिक ओछू दोड़ावानुं होय। फिजिक्स केमिस्ट्रीमां लॉजिक ना आधारे वधारे काम थतुं होय, आमां ओछू थतुं होय, एटले याद शक्ति उपर वधारे आधार, थोड़ु घणुं समज शक्ति पण जरूरी। तो हवे गोल्गी प्रसाधननुं कार्य शुं? तो आना कार्यनी वात करिए। अंतकोषरस झाड़ द्वारा जे संश्लेषित द्रव्य थाय, हवे अंतकोषरस झाड़ कोनुं संश्लेषण करे विचारो जोईए। अगाउ आपणे भणाव्युं हतुं, जो याद होय तो, खरबचड़ी अंतकोषरस झाड़ प्रोटीननुं निर्माण करे अथवा संश्लेषण करे, अने लीसी अंतकोषरस झाड़ लिपिड्सनुं निर्माण करे। तो आ खरबचड़ी अने लीसी एवी कोई स्पष्टता नथी करी, एटले बन्ने द्वारा जे संश्लेषित द्रव्यो होय एनुं पेकेजिंग करे, गोठवे, व्यवस्थित पेक करे, योग्य रीते एनुं गोठवण करे, एटले पेकेजिंग करी अने कोषनी अंदर अने बहार जरूर प्रमाणे एने मुक्त करे। एटले आवला नानी मोटी कोई वस्तु लीधी होय ने, धारो के वेफर नुं पेकेट छे, तो 50-100 के 200 वेफर ना पेकेट भेगा करीने एक बॉक्स बनाव्यू होय, अने जरूर प्रमाणे एक बॉक्स आ आपे, एक बॉक्स बीजी जग्याए आपे, ए ज रीते आ अंतकोषरस जड़ प्रोटीन ने लिपिड्स उत्पन्न करे, एने योग्य रीते गोठवे, एनु पेकेजिंग करे, अने जरूर प्रमाणे ए सप्लाय करे, मुक्त करे। तो आ एनु कार्य छे। जरूर प्रमाणे पोषक द्रव्यनु पेकेजिंग करे, एनु रूपांतरण पण करे। रूपांतरण एटले तो नीचे उदाहरण आप्युं छे, जरूर प्रमाणे सरल शर्कराओमांथी जटिल शर्करानुं निर्माण पण करे, तो एकमांथी बीजामां रूपांतर करे, अने संग्रह करवानुं कार्य पण करे। अने आ जे गोल्गी प्रसाधन छे ए लाइसोजोमना निर्माण साथे पण संकळायेलुं छे। लाइसोजोम शुं छे ए हवे आपणे आगळ जोईशुं। तो ख्याल आवी गयो गोल्गी प्रसाधन विषय, बराबर, कारण के एनी रचना जोवानी, कोणे शोध्यु ए जोवानुं, अने त्यार पछी एनुं कार्य, आटलुं आपणे खास तैयार करवानुं। आम तो 6-7 मुद्दा छे, आ रीते मुद्दासर सरस मजानी नोट्स बनावी लेवानी, आमांथी ज लखी नाखवानुं, जेथी करीने तमारे एक्जाम टाइमे काम लागे। चलो हवे पछीनो आपणे मुद्दो जोईए। હવે પછીની અંગિકા આવે છે લાઇસોઝોમ, ગુજરાતી ઇંગ્લિશ બેમાં એક જ નામ છે। લાઇસોઝોમનો આકાર કંઈ નહીં, ગોળ લંબગોળ આવો છે, સિમ્પલ આવું કરી નાખો એટલે આ લાઇસોઝોમ થઈ ગયો, બરાબર। તો લાઇસોઝોમનું કાર્ય શું? પરીક્ષામાં પૂછાતો અને બહુ સરસ મજાનો ઇન્ટરેસ્ટિંગ મુદ્દો છે। તો લાઇસોઝોમ છે એ કોષને હાનિકારક ઝેરી દ્રવ્ય, જેને આપણે ઉત્સર્ગ દ્રવ્ય પણ કહીએ અથવા ઝેરી દ્રવ્ય છે, કે જે કચરો છે શરીર માટે અથવા કોષ માટે, એને ત્યજતો તંત્રનો ભાગ છે। ત્યજતો તંત્ર એટલે શું?
તો એવું તંત્ર કે જે હાનિકારક જેવી ઉત્સર્ગ દ્રવ્ય બિનજરૂરી અને કચરા જેવી વસ્તુઓ એને શરીરની બહાર અથવા કોષની બહાર નિકાલ કરે એ તંત્રનો ભાગ લાઇસોઝોમ છે. મોટા પાયે એ કાર્ય મૂત્રપિંડ એટલે કે કિડની કરે છે, જે લોહીમાંથી કચરો ગાળીને મૂત્ર સ્વરૂપે શરીરની બહાર નિકાલ કરે. પણ કોષની અંદર આ કાર્ય લાઇસોઝોમ કરે છે. આ લાઇસોઝોમ વિદેશી દ્રવ્ય, વિદેશી એટલે આપણા શરીરનું ન હોય એવા બહારના ઘટકો, એ વાયરસ હોય, બેક્ટેરિયા હોય, અન્ય ઘટકો, બેક્ટેરિયા, તૂટેલી કોષીય અંગિકા વગેરેનું વિઘટન કરી અને કોષને સ્વચ્છ રાખે. નકામો કચરો આપણે કેમ વાળી ચોડીને બહાર ફેંકી દઈએ, બસ એ કાર્ય લાઇસોઝોમ કરે. પણ હાનિકારક બેક્ટેરિયા વગેરેનો નાશ કરી નાખે, એટલે એક રીતે થોડા ઘણા અંશે આપણને રોગ ન થાય, આપણું શરીર રોગથી સુરક્ષિત રહે એ કાર્ય પણ કરે. હવે અગત્યનો મુદ્દો, એક કારણ પૂછાય છે, લાઇસોઝોમને કોષની પાચન કોથળી કહેવામાં આવે છે, કારણ આપો. તો લાઇસોઝોમ છે પાચન માટેના સક્રિય ઉત્સેચકો ધરાવે છે અને એ કોષાંતરીય એટલે કે કોષની અંદરનું પાચન કરે છે અને એ કારણસર એને કોષની પાચન કોથળી કહેવામાં આવે છે. આ એક માર્કમાં કોષની પાચન કોથળી કોને કહેવાય એવો પ્રશ્ન પૂછે, બે માર્કમાં કારણ પૂછાતું હોય છે, ખૂબ અગત્યનો મુદ્દો. આ ઉપરાંત કોષાંતરીય પાચન એટલે કોષની અંદર થતું પાચન, આ ઉપરાંત લાઇસોઝોમને કોષની આત્મઘાતી કોથળી પણ કહેવામાં આવે છે. આત્મઘાત એટલે શું? પોતે મરી જાય ને બીજાને માર નાખે, તો આવું બધું શીખવા એવું નથી, પણ લાઇસોઝોમ માટે આ શબ્દ વપરાય છે. તો શું કામ આત્મઘાતી કોથળી કહેવાય છે? તો કોષીય ચયાપચય એટલે કે મેટાબોલિઝમ દરમિયાન કોઈ વિક્ષેપ સર્જાય તો આ લાઇસોઝોમ પોતાનું અને ભેગા ભેગા પોતાના કોષનું પાચન કરી નાખે એટલે કે નાશ કરી નાખે. કોષ જ્યારે ઇજાગ્રસ્ત બને અથવા કાર્ય કરવા માટે અક્ષમ બને, એટલે કોષ બરાબર કામ કરી ના શકે, એની અંગિકાઓ જૂની થઈ ગઈ હોય અને બરાબર કામ ના કરી શકે, તો એવા વખતે લાઇસોઝોમની જે આવરણ છે, દિવાલ, એ તૂટે અને એ પોતાના ઉત્સેચકો આખા કોષમાં ફેલાવી દે અને આખે આખા કોષનું પાચન કરી નાખે. એ પાચન થયા પછી જે પોષક દ્રવ્ય છે એ નવો કોષ ઉત્પન્ન કરવામાં રો મટીરીયલ તરીકે વપરાય. એટલે મકાન કોઈ પાડી નાખો અને એની ઈંટો પાછી આપણે સાચવી લઈએ અને નવું મકાન બનાવવામાં ઈંટો ફરી વાપરો, એ પ્રકારનું કંઈક. એટલે આ કારણસર એને આત્મઘાતી કોથળી કહેવામાં આવે છે. અને આ જે લાઇસોઝોમ છે એના ઉત્સેચકો એ કણિકામય અંતઃકોષરસ ઝાડ દ્વારા નિર્માણ પામે છે. હવે તમને ખ્યાલ આવી ગયું કણિકામય અંતઃકોષરસ ઝાડ શેનું ઉત્પન્ન કરે? પ્રોટીન. તો આ જે ઉત્સેચકો છે એ અલગ અલગ પ્રકારના પ્રોટીન જ છે, ચોક્કસ પ્રકારના પ્રોટીન ચોક્કસ કાર્ય કરે એને આપણે ઉત્સેચકો કહીએ છીએ. ચલો, લાઇસોઝોમ પછી આગળ આવે છે કણાપસૂત્ર, માઇટોકોન્ડ્રિયા. કણાપસૂત્ર સામાન્ય રીતે લંબગોળ કે દંડાકાર હોય, આમ તો એની ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ વડે દેખાતી આકૃતિ જુઓ ને તો ફોલ્યા વગરની આખી જે મગફળી કે શીંગ હોય ને એ પ્રકારનો આકાર ધરાવતું હોય છે, આ પ્રકારની આકાર ધરાવતું હોય છે આ કણાપસૂત્ર છે. એનો જે બહારનું આવરણ છે એ છિદ્રાળુ હોય છે, બે લેયરની બનેલી હોય, અને અંદરનું જે આવરણ છે એ આવી અસંખ્ય નાની મોટી ગળીઓ ધરાવતું હોય છે. અને આ ગળી અથવા તો જેને સિસ્ટરની કહેવાય છે એના કારણે અંદરની સપાટીનું ક્ષેત્રફળ વધે અને એ કારણસર કોષીય શ્વસનમાં અનુકૂળતા રહે. તો બે આવરણ ધરાવે છે, કયું? તો કે એક બહારનું ને એક અંદરનું. બાહ્ય આવરણ છિદ્રિષ્ઠ હોય એવા છિદ્રો ધરાવે અને અંદરનું જે આવરણ છે એ ઊંડા અંતઃ પ્રવર્ધો ધરાવે. અંતઃ એટલે અંદરની તરફ આવેલા પ્રવર્ધો એટલે ઉપસેલા ભાગ ધરાવે, જે એટીપીના નિર્માણ માટે સપાટીનું ક્ષેત્રફળ વધારવાનું કાર્ય કરે અને પરિણામે ઉર્જા મુક્ત થઈ એટીપી સ્વરૂપે જે સંગ્રહ પામે એમાં સરળતા રહે. એક રીતે જોવા જઈએ તો કણાપસૂત્ર છે એ કોષીય શ્વસનનું કાર્ય કરી અને કોષમાંથી શક્તિ છૂટી પાડવાનું કાર્ય કરે, એટલે આને કોષનું પાવર હાઉસ પણ કહેવાય. એનું કારણ અહીંયા નીચે લખેલું જ છે. તો કણાપસૂત્ર છે વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટેની ઉર્જા એટીપી સ્વરૂપમાં મુક્ત કરે છે અને એ કારણસર એને કોષનું પાવર હાઉસ અથવા તો શક્તિ ઘર
કહેવામાં આવે છે. અહીંયા એક વિશેષતા છે, ખાસ ધ્યાન રાખજો, કણાભસૂત્ર અને હરિતકણ બે જ આ વિશેષતા ધરાવે. બરાબર છે. તો હરિતકણ અથવા તો પછી આગળ ડિટેલ વાત કરીશું એની, પણ આ કણાભસૂત્ર અને રંજક કણો, એટલે કે કણાભસૂત્ર અને રંજક કણો બે માં જ આ એક વિશેષતા હોય. કઈ? તો એ પોતાના ડીએનએ અને રિબોસોમ્સ ધરાવે, તેથી તે પોતાના પ્રોટીનનું નિર્માણ જાતે કરી શકે. એટલે કણાભસૂત્ર અને રંગદ્રવ્યો જે આગળ આપણે ભણીશું એને અર્ધ સ્વાયત્ત અંગિકા કહેવામાં આવે છે. અર્ધ સ્વતંત્ર શું કામ? પોતાનું પ્રોટીન જાતે બનાવી લે, કારણ કે પોતાનું સ્વતંત્ર ડીએનએ ધરાવે અને રિબોઝોમ પણ ધરાવે, એટલે એને અર્ધ સ્વાયત્ત અંગિકા કહેવામાં આવે છે. બાકી કોઈ અંગિકા પ્રોટીન નિર્માણ કરી શકતું નથી, એના માટે રિબોઝોમ ઉપર આધાર રાખવો જ પડતો હોય છે. ચલો, કણાભસૂત્ર જોઈ લીધા પછી હવે આગળનો મુદ્દો આવે છે, રંજક કણો, પ્લાસ્ટિડ્સ કહેવાય છે. હવે રંજક કણો ફક્ત વનસ્પતિમાં જ જોવા મળે છે, મનુષ્યમાં એના જેવું થોડું થોડું કાર્ય કરતું એક અંગ, મતલબ અંગ તો નહીં પણ એક હોય છે ઘટક, જેને આપણે મેલેનિન કહીએ છીએ. એ મેલેનિન આપણને રંગ આપવામાં કારણરૂપ છે. જે મનુષ્યમાં વધારે મેલેનિન હોય એ કાળો દેખાય, અને ઓછું હોય એ રૂપાળો દેખાય. એટલે કાળાનું રૂપાળામ કંઈ હાથી ઘોડાનું બીજું કશું હોતું જ નથી, આ જ છે. મેલેનિન વધારે હોય તો કાળો દેખાય, ઓછું હોય તો રૂપાળો દેખાય. બાકી જેમ જાહેરાત આવે ટીવીમાં, કોઈ પણ પ્રકારના ક્રીમની ટ્યુબ તો ઠીક, ડબ્બા ડબ્બા ખાલી કરો તો આ મેલેનિનના પ્રમાણમાં વધઘટ થાય નહીં અને માણસ રૂપાળો થાય નહીં. એના માટે તો કોઈ ઓપ્શન હોતું જ નથી, ક્રીમ લગાડે કોઈ એવું શક્ય જ નહીં. નહીતર તો આફ્રિકનો બધા યુરોપિયનો ના થઈ જાય, પણ કંઈ વાંધો નહીં, ટીવીમાં તો બતાડે, કારણ કે એને પોતાની પ્રોડક્ટ વેચવી, ભલે ખોટું તો ખોટું. હવે રંજક કણોના બે મુખ્ય પ્રકાર છે, પછી પેટા પ્રકારે આપણે જોઈશું. પહેલો જે છે એને કહેવાય છે, એક છે ક્રોમોપ્લાસ્ટિડ્સ એટલે કે રંગ કણો, અને બીજું છે લ્યુકોપ્લાસ્ટ્સ જેને શ્વેત અથવા તો રંગહીન કણ કહેવામાં આવે છે. તો પહેલા લ્યુકોપ્લાસ્ટ્સ અથવા તો રંગહીન અથવા શ્વેત કણની વાત કરીએ, તો આ એક પ્રાથમિક કક્ષાની અંગિકા છે અને સ્ટાર્ચ ચરબી અને પ્રોટીનની કણિકાનો સંગ્રહ કરવાનું કાર્ય કરે છે, અને એને કોઈ રંગ હોતો નથી એટલે એને રંગહીન અથવા શ્વેત કણો કહેવાય છે. હવે જે રંગ કણો છે ક્રોમોપ્લાસ્ટ અથવા ક્રોમોપ્લાસ્ટિડ્સ, એના બે પ્રકાર છે. એક છે હરિત કણ અને બીજું છે અન્ય રંગીન કણો, હરિત કણ સિવાયના રંગીન કણો. ક્રોમોપ્લાસ્ટનો અર્થ જ થાય રંગ કણો, પણ કેવા રંગ? તો જો લીલા કલરના હોય તો હરિત કણ કહેવાય, અને લીલા રંગ સિવાયના જે બાકી બધા રંગ છે એ રંગીન કણો કહેવાય. હવે હરિત કણોની વાત કરીએ તો લીલો રંગ શા માટે છે? તો હરિત કણની અંદર ક્લોરોફિલ નામે ઓળખાતું એક રંજક દ્રવ્ય છે, અને એ ક્લોરોફિલ પ્રકાશ સંશ્લેષણનું કાર્ય કરે છે, અને ક્લોરોફિલનો રંગ લીલો હોય છે અને એના કારણે હરિત કણ પણ લીલા રંગનું હોય છે. અને આ ક્લોરોફિલ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે મોટાભાગે પર્ણમાં હાજર હોય છે, અને એ કારણસર પર્ણનો રંગ લીલો હોય છે, અને આપણે એમ કહીએ કે હરિત કણના કારણે પર્ણો લીલા હોય છે. જો કે કેક્ટસ એટલે કે થોર વગેરેમાં પર્ણ ખરી ગયા હોય તો પ્રકાશ સંશ્લેષણનું કાર્ય પ્રકાંડ કરે, એટલે પ્રકાંડમાં પણ હરિત કણો આવેલા હોય છે એમાં. અને ક્યારેક પીળા કે નારંગી રંગના પણ પર્ણ તમે જોયા હશે, તો હરિતકણ ઉપરાંત એની સપાટીમાં પીળા કે નારંગી રંજક દ્રવ્ય પણ હોય છે, જેના કારણે પર્ણ લીલા કે નારંગી, અરે સોરી, પીળા કે નારંગી પણ ક્યારેક ક્યારેક હોઈ શકે. રંગીન કણોની વાત કરીએ તો એ તો અસંખ્ય વેરાયટીમાં રંગ ધરાવે, અને એ મુખ્યત્વે ફળ અને ફૂલને સરસ મજાનો રંગ આપી અને આકર્ષક બનાવવાનું કાર્ય કરે, જેથી કરીને અન્ય કીટકો વગેરે એના પ્રત્યે આકર્ષાય અને પરાગનયન માટે વનસ્પતિને સરળતા રહે. આપણે જે ફ્રૂટ્સ જોઈએ, ફળ જોઈએ, ફળ ને ફ્રૂટ્સ એક જ થાય નહીં, કંઈ વાંધો નહીં, અને ફૂલ અલગ અલગ રંગના, તો એનું કારણ આ રંગીન કણો હોય છે.
હવે રંજક કણોની જો વાત કરીએ, કોમન આ બધા જે છે લ્યુકોપ્લાસ્ટ હરિત કણ કે રંગીન કણ એને કોમન વાત કરીએ, તો એની બાહ્ય રચના જે છે કોની, બધા જ રંગ કણોની કણાભ સૂત્રને સમાન હોય છે. આધારક દ્રવ્ય એટલે કે સ્ટ્રોમામાં પટલમય સ્તરો એટલે કે ગ્રેના આવેલા હોય છે. આ છે ને, ધારો કે આ પ્રકારનું હરિતકણ વિચારો તમે, હરિતકણનો આના જેવો એક આકાર હોય, તો આ હરિતકણનો બેવડું પાછું આવરણ હોય છે, એમાં જે આખો વચ્ચેનો ભાગ છે એને આધારક દ્રવ્ય કહેવાય, એને સ્ટ્રોમા કહેવાય. અને એની વચ્ચે વચ્ચે આવી રૂપિયાના સિક્કા, મોંઘવારી વધી ગઈ હોય રૂપિયાનું એટલે 5 રૂપિયાના સિક્કા જેવી આવી થપ્પી જેવી રચના હોય છે, એને જે છે એને ગ્રેના કહેવામાં આવે છે. ગ્રેના અને નાનકડો એક થપ્પી જેવો ભાગ હોય એને થાઇલેકોઇડ કહેવાય. એ બધું ડિટેલમાં અત્યારે આપણે નથી આવતું, પણ આ જે આધારક દ્રવ્ય છે એને સ્ટ્રોમા કહેવાય, અને એની અંદર આ જે પટલમય સ્તરો છે એને ગ્રેના કહેવામાં આવે છે. અને રંગ કણો પણ પોતાના ડીએનએ અને રિબોઝોમ ધરાવે છે, એટલે એ પણ અર્ધ સ્વાયત્ત અંગિકા છે અને પોતે પોતાનું પ્રોટીન બનાવી શકે. તો આવા બે જ ઘટકો છે કે જે ડીએનએ અને રિબોઝોમ ધરાવે એ અંગિકા કઈ કઈ, એક તો આ રંગ કણો અને બીજું કણાભ સૂત્ર. આ બે ખાસ યાદ રાખજો, ઘણી વખત કામમાં આવી શકે પરીક્ષામાં. ચલો હવે પ્રકરણ લગભગ પૂરું થવા તરફ આપણે જઈએ છીએ. છેલ્લો મુદ્દો બાકી રહે છે કોષીય અંગિકા રસધાની. હવે રસ એ શબ્દ જ કહે છે, અને ધાની એટલે જેની અંદર કોઈ વસ્તુ ભરેલી કે આવેલી હોય. રસધાની એટલે આમ તો રસ ભરેલી ગોળાકાર લંબગોળાકાર કેવી કોઈ રચના, એને રસધાની કહેવાય. રસધાની એ ઘન કે પ્રવાહી પદાર્થોનો સંગ્રહ કરતી કોથળી જેવી રચના છે. કોથળી તો ગમે એવી આમ ગોળ લંબગોળ જેવું બનાવી નાખ્યું એટલે રસધાની થઈ ગઈ. પ્રાણીકોષમાં સામાન્ય રીતે રસધાની નથી હોતી, અને હોય તો ખૂબ જ નાની હોય છે, પણ વનસ્પતિ કોષમાં પ્રમાણમાં ખૂબ મોટા કદની રસધાની હોય છે. અને આખા કોષનો જે એરિયા છે એનો 50-90% ભાગ રસધાની રોકી લે છે. એટલે આમ જોવા જઈએ તો વનસ્પતિ કોષમાં તો મોટાભાગનો વિસ્તાર કોષનો છે એ રસધાની રોકી લે. આટલી બધી રસધાની હોય પ્રાણી કોષમાં ન હોય પણ વનસ્પતિ કોષમાં, તો એની જરૂર શું, તો એનું કાર્ય જોઈશો તો આપણને ખ્યાલ આવશે કે એ શું કામ આટલી બધી મોટા એરિયા રોકે છે વનસ્પતિ કોષમાં. તો શું શું કાર્ય કરે? એક તો કોષને આશુનતા અને બરડતા આપે. બરડતા એટલે મજબૂતાઈ, સખ્તાઈ, અને આશુનતા એટલે ભેજ અથવા તો જરૂરી પોષક દ્રવ્ય આપે. અને અંદર જે પ્રવાહી છે એમાં પાણીનો સંગ્રહ થયો હોય એટલે વનસ્પતિને જ્યારે પાણીની તંગી સર્જાય ત્યારે એ રસધાની પોતાનામાંથી કોષને ભેજ અથવા પાણી પૂરું પાડે. બીજું છે એમિનો એસિડ્સ, શર્કરા, વિવિધ કાર્બોનિક એસિડ્સ અને પ્રોટીન્સ ધરાવે. આની શું જરૂર? બસ એ જ છે, આ બફર સ્ટોક થયો, રિઝર્વ સ્ટોક થયો. વનસ્પતિને આપણી જેમ રોજે રોજ ખાવા મળે એવું જરૂરી નથી હોતું. જ્યારે ઉનાળાનો સમય હોય, બિલકુલ જમીનમાં પાણી કે ભેજ ઘટી ગયો હોય ત્યારે વનસ્પતિને ઘણી વખત પોષક દ્રવ્ય પૂરતા ના પણ મળે, તો એવા વખતે આ રસધાનીની અંદર પાણી અને આ બધા પોષક દ્રવ્યનો સ્ટોક કરેલો હોય તો એનાથી વનસ્પતિ મહિનો બે મહિના વધારે સમય પણ પોતાનું કોષને જીવંત રાખી શકે. એટલે આ રસધાની એક પ્રકારના બફર સ્ટોકનું કામ કરે અને કોષને સખ્તાઈને મજબૂતાઈ આપવાનું કાર્ય પણ કરે. અમીબા જેવા એક કોષી સજીવ છે એમાં અન્નધાની એ એક પ્રકારની રસધાની જ છે, જે ખોરાકનો સંગ્રહ પણ કરે અને એનો એ સંગ્રહાયેલા ખોરાકનો પણ અમીબા જરૂર પ્રમાણે ઉપયોગ કરે. અને અમીબા અને બીજા અન્ય એક કોષી સજીવો એના શરીરમાં વધારાનું પાણી હોય અને નકામું દ્રવ્ય એટલે ઉત્સર્ગ દ્રવ્ય એ ત્યાગ કરવા માટે પણ એક વિશિષ્ટ પ્રકારની રસધાની ધરાવતી હોય છે, જેના દ્વારા વધારાનું પાણી, ઉત્સર્ગ દ્રવ્ય વગેરે પોતાના શરીરની બહાર નિકાલ કરી દેતા હોય છે. અને અમીબા અને પેરામિશિયમ જેવા મીઠા પાણીમાં રહેતા સજીવોમાં વધારે જરૂર પડે, કારણ કે મીઠા પાણીમાં રહે એટલે બહારનું મીઠું પાણી પોતાના શરીરની અંદર વધારે પ્રમાણમાં
दाखल थतु रहे अंतःश्रुतिनी मदद थी एटले वधारानु पाणी कोषनी बार सतत काढ्या राखवू पड़े एना माटे आ विशिष्ट रस्तानी काम लागे। अने छेल्लो एक वाक्य कोष जे छे ए सजीवनो पायानो बंधारणीय अने क्रियात्मक एकम छे एटले बंधारणीय अथवा तो रचनात्मक एकम पण कहेवाय अने क्रियात्मक एकम। कोईपण सजीवनु बंधारण स्ट्रक्चर छे ए कोषनुं बनेलुं छे अने कोईपण सजीव ने कोईपण कार्य करवू होय ए कोष द्वारा ज थाय एटले बंधारणीय अने क्रियात्मक एकम ए कोषने कहेवामां आवे छे।